લેક્ચરમાં હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે ધોરણ 4 આપણો વિષય છે ગણિત। આપણો આજનો લેક્ચર છે 17। આની પહેલાનો જે લેક્ચર હતો એમાં આપણે શેની વિશે વાત કરી તો આની પહેલાનો લેક્ચર હતો એમાં આપણા ચેપ્ટરની જે નવું ચેપ્ટર હતું ત્રીજું એનું નામ શું છે તો કે ભોપાલનો પ્રવાસ। એના વિશે આપણે ચર્ચા કરી હતી। આ તમારું ચેપ્ટર સાવ નાનું છે। તમારે શું કરવાનું છે જે કોષ્ટક આપેલું છે એના ઉપરથી જવાબ આપવાનો છે। શું કરવાનું ત્રિરાશિ મૂકવાની છે અને ગુણાકાર કરવાના રહેશે એના ઉપરથી જ આપણે જવાબ આપવાનો છે। અને પહેલાના લેક્ચરમાં આપણે 4 દાખલા જોયા હતા કોષ્ટક ઉપરથી। આજે પાછા બીજા 2 દાખલા એના જોવાના રહેશે આપણે। તમારે જો આપણે શું કીધું છે જે પ્રશ્ન આવા પૂછેલા હોય તો ઘણા વિદ્યાર્થીઓ શું કરે કે આવા દાખલા જ ન કરે કે આવડા મોટા પ્રશ્ન છે એની રકમ વાંચે પછી ખબર જ ન પડે કે શું આપેલું હોય છે। પણ તમારે શું કરવાનું હોય જે રકમમાં આપેલી વસ્તુ હોય એ નીચે લખી નાખવાની હોય અને તમારે શું કરવાનું ખાલી તમારે જોવાનું એમાં તમને સરવાળો કીધું છે બાદબાકી કીધી છે ગુણાકાર કીધું છે કે તમે ભાગાકાર કીધું છે। એટલી વસ્તુ જો તમને 4 વસ્તુ આવડતી હોય ને સરવાળો બાદબાકી ગુણાકાર અને ભાગાકાર તો તમને ગણિત આવડે છે। આ 4 વસ્તુ ઉપર અને બીજા ભણીએ એટલે કે આટલી વસ્તુ આવડે એટલે ગણિત આવડે જ બધાને। ગણિત અઘરો સબ્જેક્ટ નથી સાવ સરળ સબ્જેક્ટ જ છે। એમાં જવાબ આપેલા હોય તો પણ વિદ્યાર્થીઓ શું કરે એ ગણતા નથી। આપણે પહેલો પ્રશ્ન જોઈએ આજનો આપણો। જો આપણે શું કીધું છે કે એક શાળાના બાળકો બસમાં અમદાવાદથી આબુ પ્રવાસે જવા નીકળ્યા છે। તેની વિગતો નીચે મુજબ છે તો કે પ્રશ્નના જવાબ આપવાના છે। એક શાળાના વિદ્યાર્થીઓ હોય છે કે ક્યાં જાય છે તો કે બસમાં અમદાવાદથી આબુ પ્રવાસે જાય છે। તો જો પ્રવાસમાં જવા માટે બસનો ઉપયોગ થાય તો બસમાં આપણે પેટ્રોલનું પણ આપણે જોઈએ કે ને કે એમનામાં આપણી બસ ત્યાં સુધી પહોંચી જાય તો કે ન પહોંચે તો આપણે એમાં પેટ્રોલનો પણ યુઝ કરવો પડે તો કે આપણે કેટલું પેટ્રોલ એક બસમાં જોઈએ એવા પણ તમને પ્રશ્ન પૂછવામાં આવે। તો આજનો આપણો જે પહેલો પ્રશ્ન છે એ જોઈએ। જો કેટલા બાળકો ગયા હતા આની પહેલાના લેક્ચરમાં આપણે ચર્ચા કરી કે ધોરણ 1 થી 5 ના વિદ્યાર્થીઓ પ્રવાસે જાય છે। એમાં કુલ કેટલા બાળકો હોય છે તો કે 212 બાળકો ક્યાં જાય છે તો કે પ્રવાસમાં જાય છે। પહેલો પ્રશ્ન આપણે જોઈએ કે બસમાં ડીઝલ પુરાવા પેટ્રોલ પંપે ઊભી રખાય છે। બસ હોય છે હવે એમાં શું કરવાનું હોય છે ડીઝલ પુરવાનું હોય છે એટલે પેટ્રોલ પંપ આવે છે ત્યાં શું થાય છે બસ ઊભી રહે છે। જો એક બસમાં ડીઝલ ભરતા 6 મિનિટ જોઈએ એક બસમાં ડીઝલ ભરતા કેટલો સમય જોઈએ છે 6 મિનિટ જોઈએ તો 5 બસમાં કેટલી બસમાં 5 બસમાં ડીઝલ ભરતા કેટલો સમય લાગશે એવો તમને શું કીધો છે પ્રશ્ન કીધો છે। તો આપણે અહીંયા લખીજો એક બસમાં ડીઝલ ભરતા 6 મિનિટ લાગે છે। કેટલી મિનિટ 6 મિનિટ લાગે તો 5 બસમાં ડીઝલ ભરતા કેટલો સમય લાગે। હવે આપણે ત્રિરાશિ મૂકીએ એક બસમાં 6 મિનિટ તો 5 બસ આ શું છે બસ તો 5 બસમાં કેટલી મિનિટ જોઈએ। હવે આપણે શું કરવાનું ત્રિરાશિ મૂકીએ એટલે ચોકડી ગુણાકાર થાય। 5 અહીંયા ઉપર વહી જશે 6 તો ન્યા રહે અને 1 ક્યાં વહી જાય નીચે આ બેનો ગુણાકાર કરીએ તો કેટલા આવે 30 છેદમાં 1 હોય કે ન હોય શું ફરક પડે આપણે 30 આવશે। કેટલી 30 મિનિટ જેટલો સમય લાગે। કેટલી મિનિટનો એક બસમાં 6 તો 6 પંચાને કેટલા થાય તો કે 30। આ તમારો શું થયો પહેલા દાખલાનો આન્સર। એની પછીનો બીજો દાખલો જોઈએ। જો ડીઝલના ભાવમાં ₹65 પ્રતિ લિટર હોય એટલે કે જે ડીઝલ હોય છે એનો લિટરનો ભાવ કેટલો હોય 65 હોય તો બસમાં 16
તો 100 લીટર ડીઝલનો ભાવ કેટલો? એવો તમને પ્રશ્ન પૂછ્યો છે. આપણે શું કરીએ, આ ડીઝલ છે, 1 લીટર ડીઝલનો પ્રતિ લીટર ભાવ શું છે? 65 રૂપિયા છે. આ 65 રૂપિયા, તો કે 100 લીટર ડીઝલનો કેટલો થાય? આનો પણ આપણે શું કરીએ, ચોકડી ગુણાકાર કરવાનો. 65 તો ન્યા રે, ઉપર 100 વઈ જાય. આ 100 છે એ ક્યાં વઈ જાય? ઉપર, ને 1 ક્યાં આવે? નીચે. તે લખો કે ન લખો કાંઈ ફરક પડે નહીં. આ બેનો ગુણાકાર કરીએ તો આ બે બિંદા તો કેટલામાં આવશે? કેટલો તમારો જવાબ આવે? 6500. એટલે કે તમારે કેટલા રૂપિયા ચૂકવવા પડે જ્યારે તમે 100 લીટર, જ્યારે 65 રૂપિયા ભાવ હોય ડીઝલનો, ને 100 લીટર તમે ડીઝલ જ્યારે પુરાવો ત્યારે 6500 રૂપિયા તમારે ચૂકવવા પડે. વિદ્યાર્થી મિત્રો, આ બે દાખલા તમારે જે આપણી ગણિતની બાકી બુક છે એમાં લખવાના